તો હેલો મિત્રો, હવે અમે જઈ રહ્યા છીએ દાંતામાં આવેલો ધરેડા વોટરફોલ. તે દાંતામાં આવેલો છે, અમે ત્યાં જઈ રહ્યા છીએ ધરેડા વોટરફોલ. અને હવે આગળ રસ્તો ત્યાં અમે જઈ રહ્યા છીએ, ત્યાં કોઈક રસ્તો નવો છે. અમે પણ કોકના સાથે ફોન પર વાત કરતા કરતા નરેન્દ્રભાઈ અમારા દોસ્ત છે, એમને વાત કરતા કરતા જઈ રહ્યા છીએ. અને હવે થોડીક વારમાં ત્યાં પહોંચીશું. તમારો રસ્તો પૂરો દેખાડીશું. તમારે જવું હોય તો તમે જઈ શકો છો. તમે પૂરેપૂરો બ્લોગ દેખજો, રસ્તો મળી જશે. સારું, ચલો હવે આગળ જઈએ. જો મિત્રો તમારે પણ જો ધરાધોધ જવું હોય તો ધરાધોધ જવા માટે દાંતાથી 13 કિલોમીટર અંતરે ધરાધોધ આવેલો છે. અને ધરાધોધ જવા માટે તમારે વસીથી ધરાડ તરફ જવું પડશે. અને ત્યાંથી 2 થી 3 કિલોમીટર અંતરે જંગલની વચ્ચે આ ધોધ આવેલો છે. મિત્રો અમે જઈ રહ્યા હતા ધરેડા ધોધ દેખવા માટે, ધરેડા વોટરફોલ દેખવા માટે. પણ અમને રસ્તામાં નાઇસ લોકેશન મળી ગયું, મસ્ત લોકેશન મળી ગયું. તો એ લોકેશન દેખવા માટે અહીંયા ઉતરી ગયા છીએ. અને તમે જોઈ શકો છો આજુબાજુનું લોકેશન, પાણી મસ્ત ચાલી રહ્યું છે નદીનું. તમે લોકેશન જોઈ શકો છો, પાછળનું લોકેશન. તમારું લોકેશન દેખાડીશ એના આજુબાજુનું. Gotta focus on yourself, on your faith, on your dreams, on your mind, on your health, yeah. You gotta work, never tell, keep your head down, find what you love and excel, yeah. Push and pull and repel any hate, go create what you want, feel compelled, yeah. And once you finally get a taste. અમે આટલે મસ્ત લોકેશન દેખ્યા પછી હવે જઈશું ધરેડા ધોધ પર. ત્યાં હવે આગળ વધી રહ્યા છીએ. એટલે મિત્રો હવે અમે પહોંચી ગયા છીએ અહીંયા કુચડીયા ફળી. ત્યારથી હવે જઈ રહ્યા છીએ ત્યાં ધોધ દેખવા માટે. જે ધોધનું નામ હતું ભૂલી ગયું, નામ શું હતું? એટલે કાંઈ ધોધનું નામ શું છે ભાઈ? ધરેડા ધરેડો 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 ધોધનું નામ. ને ત્યાં એના આજુબાજુના છોકરાઓ મને મૂકવા આવી રહ્યા છે. સાથે અમે છોકરાઓ રસ્તો દેખાઈ રહ્યા છે. તે અહીંના ભૂમિયા કહેવાય ને, અહીંના ભૂમિયા છે કે જે અમને લઈ જશે તે ઉપર. ક્યાં જવાનું છે? હે બકા, આપણે જવાનું ખસો લ્યા, મને હેડવા દો. હા હે બકા, કયું જવાનું આપણે? અહીંયા એટલે કઈ બાજુ? તારું નામ શું? તારું નામ? ભરત. સાથે પેલા ભાઈનું નામ મોહન અને ભરત મોહન મને લઈને જશે એટલે ઉપર. ક્યાં જવાનું? ત્યાં ઉપર પહાડ ચડવાનો. ઓકે ચલો. આ છોકરો ખોટો મત લઈ જાવ, બધા મત લેવડાવજો, બધા ના હેડાવતો. હે મોહન, આ તારું ખેતર? આ ખેતર મોહનનું છે. મોહન મોહન અમારે નજીક રસ્તે જજો ને, એના રસ્તેથી તમે થાકી જાઓ પછી. મિત્રો દોસ્તો યારો, હું થાકી ગયો. ઓકે કીધું તો હવે આપણે બસ અહીંયા તકદર નહીં કી કે બાત તો બજરંગ બોલી હોય સાત તકદર નહીં કી બાત. અમે હવે રસ્તાથી ખૂબ જ અંદર રસ્તો છે, તમે રસ્તો દેખી શકો. કેટલો મસ્ત રસ્તો છે, એટલું મસ્ત લોકેશન છે ને એનું. આ છોકરાઓ મને લઈ જઈ રહ્યા છે, એમને ત્યાં પાણી પીવડાય અમને, ને હવે આગળ લઈને જઈ રહ્યા છે. મિત્રો હવે તો દોસ્તારો અમે હાલ જોતા રસ્તે નીકળ્યા ને હવે આગળ જઈ રહ્યા છીએ. અને તમે આગળનો ભાગ દેખી શકો છો. શૈલેષભાઈમાં જઈ રહ્યા છે. તો શૈલેષભાઈ, કેવું લાગી રહ્યું? એવું લાગે જાણે એકદમ અલગ દુનિયામાં આવ્યા, એકદમ અલગ જંગલમાં આવી ગયા છો. ને અહીંયા સામે પહોંચી જ ગયા છો. ત્યાં એક ભાઈ ઊભા છે, ત્યાં સામે ત્યાં તમે જોઈ શકો છો. મિત્રો બસ 2 મિનિટમાં પહોંચી ગયા છે આ એરિયા ધોધ તરફ. અને તમે ઉપર ધોધ જોઈ રહ્યો છો, કેટલો મસ્ત ધોધ છે ઉપર.
પહોંચી ગઈ છે ફાઇનલી. કયો ધોધ હતો નામે ભૂલી ગયો હું. કયા ધોધનું નામ શું હતું એ તો? અમે પહોંચી ગયા છે ધરાડા ધોધ. તમે જોઈ શકો છો પાછળ રહ્યો આ છે ધરાડા ધોધ કે જોરદાર પાણી વળે પડી રહ્યું છે અને જોરદાર જગ્યા છે. ત્યાં ભાઈ ત્યાં ઉપરથી કૂદકો મારી રહ્યા છે. શું તો મિત્રો જો તમારે પણ ધરાડા ધોધ જવું હોય તો આ ધોધ જંગલની ખૂબ જ અંદર આવ્યો છે. આ ધોધ જવા માટે તમારે કમસે કમ 2 કિલોમીટર અંદર જવું પડશે અને ત્યાં લોકલ ગાઈડર સાથે તમે જઈ શકો છો. ચલો મિત્રો આ ધોધ દેખ્યા પછી હવે અમે જઈશું નવી જગ્યા પર. અહીંયા અમારો વ્લોગ પૂરો થાય છે ને હવે અમે અહીંયાથી જઈ રહ્યા છીએ પાછા. કે અહીંયાથી હવે વળીશું બેક ટુ હોમ. જ્યાંથી આવ્યા ત્યાં પાછા જઈશું ને ત્યાંથી અમારો નેક્સ્ટ વ્લોગ હવે આવશે. જોરદાર. ક્યાંથી આવ્યા? વડોદરાથી. ઓહો, એટલે રહેવાનું વડોદરા કે અહીંયા જ સ્ટેશન અહીંયા આવે? અંબાજી આવ્યા હતા. કેવું લાગે અહીંયા આવીને? ના જોરદાર, મજા આવી. અહીંયા બહારથી આપણે દેખો છે કે વડોદરાથી અહીંયા લોકો આવ્યા છે ને આ ભાઈ અમારે જે લઈને આવ્યા છોકરો આવી રહ્યો જે અમને છે અહીંયા લઈને આવ્યો. ભાઈ તું અંબાજી પહાડમાંથી આવે? ભાઈ તું પાછો લઈને જજે અમન. તો મિત્રો હવે અહીંયા અમારો વ્લોગ પૂરો કરે છે ને હવે નેક્સ્ટ વ્લોગ હશે લોકેશન હશે સેબલ પાણી, તો ત્યાં જઈશું. હેલો ફ્રેન્ડ્સ, અમે ધરેડા વોટરફોલથી હવે નીકળી ચૂક્યા છીએ ને હવે અમે જઈ રહ્યા છીએ સેબલ પાણી.